અન્ય સ્તરમાં કરેલું પાપ આ તીર્થક્ષેત્રમાં ધોવાય છે, પગ મૂકતાની સાથે પવિત્ર બનાય છે. અને અહીં આવી કરેલું પાપ વજ્રલેપ થાય છે. માટે મહારાજ કહે છે કે જેને મોક્ષની ઈચ્છા હોય, જેને બંધુઓ દેહ મૂકીને ને સ્વદેહે પણ સુખી રહેવું હોય અને હંમેશા સત્સંગમાં ભગવાનના મુક્ત પુરુષ સંત હરિભક્ત એમનો ક્યારે અવગુણ અપરાધ કરવો જ નહીં. અનુભવીઓ કહે છે આવા સંસારમાં પણ રહીને દરેક મુમુક્ષુ જીવે પોતાનો મોક્ષ સાધી લેવો ને એ કળા શીખવાની છે. મહારાજ કે અન્ય સ્તરને વિશે જે પાપ કર્યું હોય એ તીર્થને વિશે નાશ પામે. જીવનમાં કાંઈ પાપ થયા હોય ને તો ગંગામાં સ્નાન કરીએ, પાપ ધોવાઈ જાય, પવિત્ર થવાય. એમ અન્ય સ્તરને વિશે જે પાપ કર્યું હોય એ આ સત્સંગ રૂપી ગંગામાં આવવાથી એ પાપ ધોવાય છે. આ તીર્થમાં, કયું તીર્થ? આ કાળ સત્સંગનું આ સત્સંગ, આ તીર્થમાં આવવાથી બંધુઓ, આ સભામાં આવવાથી, આ સભામાં બેસવાથી, આ ભગવાનના દર્શન કરવાથી, આ મંદિરના પગથિયા ચડવાથી અન્ય સ્ત્રીને વિશે કરેલું પાપ અહીં પગ મૂકતાની સાથે ધોવાઈ જાય છે. આવું પ્રબળ આ તીર્થ છે. પણ આ તીર્થને વિશે આવીને જે પાપ થાય છે ને એ વજ્રલેપ થાય છે. સ્ટીલનો લેપ, સ્ટીલનું બંધન. વજ્ર સમજાવવા માટે લોખંડ, સ્ટીલ કહીએ આપણે, એનો લેપ થાય છે. ખાલી કાદવનો લેપ હોય, થોડું પાણી નાખો ધોવાઈ જાય. કાદવ લાગ્યો હોય, ધૂળ લાગી હોય ને, કાદવમાં પગ પડ્યો, થોડું પાણી નાખો ધોવાઈ જશે. પણ આ હાકળ બંધાણી સ્ટીલની એમાંથી છૂટાય? અન્ય સ્તરમાં કરેલું પાપ આ તીર્થક્ષેત્રમાં ધોવાય છે, પગ મૂકતાની સાથે પવિત્ર બનાય છે. અને અહીં આવી કરેલું પાપ વજ્રલેપ થાય છે. એ તો બંધુઓ જેના વિશે અવગુણ આવ્યો હોય, જેના વિશે આપણે ખરાબ સંકલ્પ થયો હોય, એમની સ્તુતિ પ્રાર્થના કરીએ ને એ જ્યારે માફી આપે ત્યારે માફી મળે છે. માટે મહારાજ કહે છે આ તીર્થક્ષેત્રને વિશે, આ સત્સંગને વિશે ક્યારે બંધુ કોઈએ પાપ કરવું નહીં. અવગુણ લેવો નહીં. અવગુણ રૂપી પાપ મોટું છે. કદાચ કોઈ આજ્ઞા ભંગ થશે ને તો પ્રાર્થનાથી છૂટાશે. પણ જો આ સત્સંગમાં આવીને ભગવાનના સતપુરુષનો, આ સંતનો, આ હરિભક્તનો અવગુણ લેવાશે, એ પાપમાંથી છૂટવું કાઠું છે. અવગુણ રૂપી પાપ બહુ ભૂંડું છે. એક નાની સરખી કાંકરી પણ ગળાને ફોડી નાખે. બાપાશ્રી દૃષ્ટાંત આપે છે. કાચનું મોટું પાત્ર હોય, કાચનું, અને એક નાની કાંકરી મારો તો ફૂટી જાય ને. નાની સરખી કાંકરી પણ મોટા એક કાચના પાત્રને ફોડી નાખે, માટીના પાત્રને ફોડી નાખે. એમ બંધુઓ આ સત્સંગમાં, કારણ સત્સંગમાં આવીને ભગવાનના મુક્ત પુરુષનો, ભગવાનના સંત હરિભક્તનો કાંઈક અવગુણ લેવાય તો એ કાંકરી
એ આપણને મોક્ષ ક્ષેત્રમાંથી પાડી નાખે. મહારાજ વડતાલના 12મા વચનામૃતમાં કહે છે, મુમુક્ષુને પોતાને વિશે રહેલા દોષ એટલા એને હેરાન કરતા નથી જેટલા એ મોટાને વિશે દોષ કલ્પે છે. એ મોટાને વિશે કલ્પેલો દોષ એને બહુ હેરાન કરે છે. માટે બંધુઓ, ભલા થઈને આપણે બહુ વિચારનું રાખવાનું, ક્યારે બંધુઓ ભગવાનનો અવગુણ ના આવવો જોઈએ. ભગવાન આજે અવગુણ શું? તો એ ભગવાનના ગ્રંથો વાંચતા હોઈએ, ભગવાન લીલા ચરિત્રો વાંચતા હોઈએ, ભગવાન કે પ્રાકૃત ચરિત્ર કરે, કંઈ નવી નવી લીલાઓ, તને થાય કે આટલું ભગવાને ઠીક ન કર્યું, કે આજે ભગવાને જે સત્સંગની પ્રથા પ્રણાલિકા બાંધી છે, શિક્ષાપત્રીમાં જે આજ્ઞાઓ કરી છે, એમ થાય કે આ ભગવાને 200 વર્ષ 250 વર્ષ પહેલાં શિક્ષાપત્રી રચી ને 200 વર્ષ પહેલાં, અત્યારે આમાં આટલો ફેરફાર કરવો જોઈએ, આટલું બરાબર નથી કર્યું, આ બરાબર નથી કર્યું. આ થાય કે આ સત્સંગમાં આ પ્રથા પ્રણાલિકા બરાબર નથી, આ મોટાએ બધું આ પ્રસ્થાપન કર્યું છે, આ બરાબર નથી કર્યું કે નથી કરતા. આ અવગુણ શું બંધુ? કદાચ એમ ન વર્તી શકાય એનો બહુ વાંધો નથી, ખોટ છે પણ એટલી બધી ખોટ નથી જેટલી આ બરાબર ન કર્યું કે આ બરાબર નથી કરતા એમાં ખોટ છે. કદાચ બંધુ બધી આજ્ઞા ન પાળી શકાય, ઇન્દ્રિયો અંતઃકરણ દેહના સ્વભાવના કારણે તો એટલું સુખમાં નિંદતા રહેશે, પણ આ જે અવગુણ લેશું ને તો મૂળમાંથી નાશ પામી જાય. માટે મહારાજ કહે છે કે જેને મોક્ષની ઈચ્છા હોય, જેને બંધુઓ દેહ મૂકીને ને સ્વદેહે પણ સુખી રહેવું હોય અને હંમેશા સત્સંગમાં ભગવાન, ભગવાનના મુક્ત પુરુષ, સંત, હરિભક્ત એમનો ક્યારે અવગુણ અપરાધ કરવો જ નહીં. બહુ સાવધાની રાખવી. ભેગા બેઠા હોઈએ, આ ઠીક નથી કરતા, આ આવો છે, ફલાણો ઢેકણો આવો છે, આ આવો છે, આ ના નહીં કરવાનું. બંધુઓ એ જીભના લહર કે ખબર ન પડે પાપ થઈ જાય. હો, સાંઈ બાપા પોતાની વાતોમાં કહે છે, પેલા ગામના ચોરે બેઠેલા 14 જેને નહીં લેવા કે નહીં દેવા, પણ 4 બ્રહ્મહત્યાઓ લાગી એને જીભના લહર કે. હે, આ બંધુઓ 2-5 ભેગા થઈને આ ટીકા ટિપ્પણી કર્યા કરીએ ને, ખબર ન પડે આપણને, અને ક્યાં બંધુ આપણે પાપના ભાગીદારી થઈ જઈએ. માટે બંધુ સત્સંગમાં આપણ સૌ આપણા જીવના કલ્યાણને માટે આવ્યા છીએ, તો હંમેશા આપણે સાવધાની રાખવાની છે. ક્યારે બંધુ કોઈ ભગવાન, ભગવાનના સતપુરુષ, સંત, હરિભક્ત, ભાઈ, બાળક, યુવાન, વૃદ્ધ, કોઈનો અવગુણ નહીં લેવો. અવગુણ જેવું જણાય તો આપણો જો અંદરથી આપણને હેતપ્રીત હોય તો સમજાવીને, જેમ આપણા દીકરાને સમજાવીએ, જેમ આપણા ભાઈબંધને સમજાવીએ, ભાઈને સમજાવીએ, હિતની વાત કેમ મઠાઈને ધીરે ધીરે સમજાવીને લાઈન ઉપર લાવીએ, એમ સમજાવીને લાઈન ઉપર લાવો તો પરોપકાર છે. એવું ન કરી શકીએ તો બંધુઓ સત્સંગ છે, મોટો સમુદાય છે, બધા જ એકી સાથે પાકા ન હોય, બધા એકી સાથે પાકા ન હોય, પણ મહિમા સમજો ગમે તેવો છે
પણ આ સત્સંગમાં આવે છે ને, આ ભગવાનના દર્શને આવે છે ને, એનો ફેરો આ ભગવાન ખાલી જવા દેવાના નથી. પ્રથમ પકડનું 24મું વચનામૃત મહારાજ કહે છે, ગમે તેવો જીવ છે પણ આ સત્સંગ મળ્યો છે ને માટે ભાગ્યશાળી. શું છે? આ જંગી જહાજમાં બેઠો છે ને એ સમુદ્રને પારને પામી જવાનો. કઈ જંગી જહાજ? સ્વામિનારાયણ ગાદીનું શરણું. આ જંગી જહાજ જેને બધું લીધું છે એ ગમે તેવો નહીં હોય, પારને પામી જવાનો. સાંઈ બાપાએ આશીર્વાદ આપ્યો છે. સાંઈ બાપા કે આ સ્વામિનારાયણ ગાદીનો આશ્રિત થયો છે, દેહ પર્યંત રહેશે, સિદ્ધાંતવાદી જીવન જીવશે. એના ગમે તેવા ઉધાર પાસા હશે પણ એને જન્મ નહીં ધરાવીએ. એમનું બિરુદ શું છે? જાણે રાજાધિરાજ ગાદી ઉપર બિરાજે ને, ચક્રવર્તી રાજા બધા કેદીને છોડી મૂકે. શું એ એની મોટાઈ, ઉદારતા. ત્યારે પછી જોવા ન બેસે ક્યારે જન્મ ટીપ છે અને ન છોડાય, બધાને મુક્તિ જાઓ. એમ બંધુઓ, જે આ મુમુક્ષુ જીવો આપણે સત્સંગમાં આવીએ છીએ ને, દરેક બહુ ભાગ્યશાળી છીએ. શું સમજવું? કે એનો સ્વભાવ આવો છે, એની પ્રકૃતિ આવી છે, એ જિદ્દી સ્વભાવનો છે, ક્રોધી સ્વભાવનો છે, ગમે તેવો છે. પણ આ સ્વામિનારાયણ ગાદીના શરણમાં છે ને માટે જીવાત્મા બહુ ભાગ્યશાળી છે. એમ સમજી મહિમા દ્રષ્ટિ રાખવી તો બંધુ અવગુણ ના આવે. એથી આગળ આપણને લાગે તો બંધુ એમ સમજવું, ભેંસના શિંગડા ભેંસને ભારે. શું? ભેંસના શિંગડા ભેંસને ભારે. આપણે ક્યાં ઉપાડવા પડે છે? વાંકું છે કે આવું છે કે જેવું હોય એવું, નાનું મોટું એને ભાર. આપણને શું? આ પણ અવગુણમાંથી પાછું વળવા માટેનો એક માર્ગ છે. શું છે? એથી આગળ સૌને કર્મફળ આપનારા સમર્થ ભગવાન બેઠા છે. શું છે? આ ભગવાન કેવા સમર્થ છે! એક સમયે અનેક સ્થળમાં અનેક જીવો જે કર્મ કરે છે, આ આખા પૃથ્વી લોકના, આખા બ્રહ્માંડના ઠેઠ મૂળ અક્ષર સુધીના ઐશ્વર્યાર્થીઓને જે બધા જ માયાના જીવો પોતાના સ્વભાવ પ્રકૃતિ પ્રમાણે કર્મ કરે છે, એ બધાનું લેખું એકી સાથે આ ભગવાન લખે છે. અને સમય આવે દરેકના કર્મ પ્રમાણે એના ફળને ભગવાન પમાડે છે. નહીં તો બંધુઆ કોઈ જીવ સીધો ચાલે એવો નથી. જો એના કર્મ પ્રમાણે ભગવાન લખીને ફળ ન આપતા હોય ને તો બધા જ આપણે ચારે બાજુ મહાલીએ એવા છીએ. પણ બધા આખા વિશ્વના દરેક જીવો દેહધારીઓ કેટલા સાવધાન રહીએ છીએ. આ ભગવાન દરેકના કર્મ એકી સાથે લખે છે અને સમય આવે સહેજે બધાના હવોના કર્મ પ્રમાણે ફળ આપી દે છે. અમારે શાસ્ત્રકારો દૃષ્ટાંત આપે છે. 1000 ગાયનું ટોળું હોય. શું હોય? અને 1000 ગાયના વાછડા એક 1000 વાછડા છોડવામાં આવે. 1000 ગાયો, દૂધની ગાયો, 1000 વાછરડા. ધન ચડીને આવ્યું હોય, અમે 1000 વાછરડા છોડવામાં આવે. દરેક વાછરડું આ મારું બેટા મારતું પણ હવોની માને વર્ગી પડશે. અને હવોની માં જ હવોના વાછરડાને ધાવવા દેશે. ત્યાં સુધી બીજું આવે પગ ઉપર લેશે. જોજો ગામની ભાગોળે આવું દૃશ્ય સર્જાય. ગાયનું ધણ ઊભું હોય, બધા પાના વાછરડા છોડો, ભેટું માવા જાય, બધે તત પાટું મારે. હવનું વાસડું હવ એની માં ધાવવા દેશે, એને ત્યાં જઈને લાગી જવાનું. એમ બંધુઓ, દરેક જીવનું કર્મ એના પ્રમાણે એનું ફળ પરમેશ્વર
પમાડી જ દે છે. માટે એના કર્મનું ફળ આપનારા ભગવાન બેઠા છે. આપણે બહુ ચિંતા કરવાની, પણ આ તો આખા ગામનું ખાડું ખણીને હાલે. હે, આખા ગામની ચિંતા મોક્ષાર્થે નહીં કરવાની. આપણે જો તર્યા તો જગ તર્યો. ડોશી પર્વના દિવસે નાહવા ગયા ગંગામાં અને પગ લપસી ગયો ને પાણી ઊંડું ને પ્રવાહ વેગીલો ખેંચાવા લાગે, ડૂબવા લાગે. જગ ડૂબ્યો, જગ ડૂબ્યો. હે, બધા કોઈ ધૂબકો મારીને પૂરે પકડીને ખેંચીને કાઢ્યા. જગ તર્યો, જગ તર્યો. અરે માજી, જગ બુડ્યો ને જગ તર્યો શું કે? બેટા, જો હું બુડી ગઈ હોત તો મારા માટે આખો જગ બુડેલો હતો ન કે, અને હું તરી તો મારા માટે આખું જગત વિદ્યમાન રહ્યું ને. આપણે તર્યા તો બંધુઓ જગ તર્યો. હો, આખા જગતની, આખા સંસારની ચિંતા આપણે કરવાની નથી. પણ આપણે એવા છીએ ને, આખા ગામનું ખાડું ખણીએ છીએ. બધા જ આપણે જોજો, પોતાના મોક્ષની ચિંતા કરતા ફલાણો આવો, એને લાઈનો પર આવો, હા આવો, એને માર્ગ પર કરવો છે, આ ચિંતા કરીએ છીએ. અને બંધુ એ ચિંતા મૂકો ને મહારાજ કે. હા, અનુભવીઓ કહે છે આવા સંસારમાં પણ રહીને દરેક મુમુક્ષુ જીવે પોતાનો મોક્ષ સાધી લેવો ને એ કળા શીખવાની છે. શું છે? આવા સંસારમાં રહીને પણ દરેક મુમુક્ષુ એવા આપણે આપણો મોક્ષ સિદ્ધ કરી લેવો ને આ કળા શીખવાની છે. લાગે સહેલું પણ થવું કાઠું છે. હો, લાગે સહેલું કોઈ અવગુણ નથી લેવો. પણ વિચાર કરીએ બંધુ, ડગલે ને પગલે આ ફલાણો ઢીકણો આવો આ જ કર્યા કરીએ છીએ. અને આમાં સમય ગુમાવીએ છીએ અને ખોટા દોષના ટોપલા ખણીએ છીએ. બાપાશ્રી કહે કે માંસના પીડા ખણે છે એટલે શું માંસના પીડા ખણે? આમ એમ નહીં, આ અવગુણના કારણે વારંવાર આ દેહ ધરવો પડે છે. આ દેહ માંસનો પીંડો, આ છૂટ્યો, બીજો પીંડો એ છૂટ્યો, ત્રીજો પિંડ ધારણ કરવો પડે. આ માંસના પીંડા ખણવા પડે છે. ભગવાન ને ભગવાનના સંત હરિભક્તના અવગુણના કારણે વારંવાર આ જીવને માંસના પીંડા ખણવા પડે છે, વારંવાર દેહ ધરવા પડે છે. માટે બંધુ અને શાસ્ત્રકારો અનુભવીઓ કહે છે જો આપણે આપણા જીવાત્માનો મોક્ષ સાધી લીધો તો બધા જ કામ પૂરા થઈ ગયા. અને જો આ સત્સંગ મળ્યો અને આપણે આપણા જીવાત્માનો મોક્ષ સિદ્ધ ન કરી શક્યા તો બધા જ કામ અધૂરા છે, ભલે ગમે એટલું કર્યું હોય તો પણ. માટે સત્સંગમાં રહીને ક્યારે બંધુ નહીં ભગવાનનો, નહીં ભગવાનના મુક્ત પુરુષનો, નહીં સંત, નહીં હરિભક્ત, નાનામાં નાના હરિભક્તનો પણ અવગુણ નહીં લેવો. જો સત્સંગમાં ગાઢ પ્રીતિ કરવી હોય, ભગવાનને વિશે પ્રેમની જ્યોત જગાવવી હોય, સત્પુરુષને વિશે પ્રેમ કરવો હોય, સંત હરિભક્તને વિશે, આ સત્સંગને વિશે આમ પ્રેમ કરવો હોય, આનંદ માણવો હોય, જેમ સૂર્યોદય થાય ને કમળ વન ખીલે એમ બંધુ આપણું જીવન કમળની પટે ખીલવવું હોય ને તો હંમેશા સત્સંગમાં નિર્દોષ બુદ્ધિ રાખવા પ્રયત્ન કરવાનો.